अगर आ रीते कंटोलानुं शाक बनावी लीधुं ने तो खातरी साथे कहूं छुं कि कंटोलानुं शाक कड़वुं नहीं बने અને બાળકો પણ બીજી વાર માંગશે। તો આ કંટોલાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ એટલે કે 5 કિલો જેટલા કંટોલા લઈ લીધા છે। તો જ્યારે પણ કંટોલાની પસંદગી કરો ત્યારે તાજા અને કૂણા હોય એવી જ પસંદગી કરવી। મારે અહીં અત્યારે જાડા કંટોલા મળ્યા છે। તો જાડા કંટોલામાં શું હોય છે કે બીજનો ભાગ છે વધારે હોય છે। તો આજે એકદમ ગઢા બીજ છે એનો આપણે યુઝ નથી કરવાનો, કૂણા બીજ હોય એનો આપણે યુઝ કરવાનો છે। તો આવી રીતે તમે જ્યારે કટ લગાવો ને આવી રીતના જાડા બીજા હોય તો એને આપણે કાઢી લેશું। तो जो तमने ताजा ने कूणा कंटोला मळे तो एवा ज कंटोलानी पसंदगी करवी। हवे आ बीजने आपणे काढी लेशुं कारण के आ खाती वखते सारा पण नथी लागता ने ए पाकता पण नथी। तो आवी रीते जे जाडा बिया हशे एने ज आपणे काढवाना छे, बाकी जे कूणा बीजा हशे एने आपणे वापरी लेशुं। तो आवी रीते आपणे एना अंदरना जे बीजानो भाग छे काढी अने आवी रीते आपणे एना ऊभा चीर्या करी लेशुं। तो अहीं तमे गोળ पतिका पण करी शको छो। आपणा चीरिया छे फटाफट चढ़ी जाय छे अने बाळको पण आरामथी खाई ले छे। हवे आपणे बीजो पण हुं तमने कट करीने बतावीश जेथी तमने ख्याल पड़े कि केवा बीजानो आपणे उपयोग करवानो छे। तो अहीं तमे जोई शको छो एकदम कूणा कूणा बीजा छे अंदरना। तो आवा बीजाने आपणे काढवाना नथी, आनो आपणे एज इट इज ज यूज करीशुं। तो आवी रीते आपणे अहीं बधा ज कंटोलाने लांबा चीरियाओमां कट करी लेशुं। तो जोई शको छो आ बधा हवे जे कूणा बीजा होय एवा कंटोला छे। तो आनामांथी आपणे बीजाने नहीं काढी। तो अहीं आपणा बधा कंटोला समाराई गया छे। हवे आने आपणे मूकी देशुं साइडमां। हवे नानकड़ुं मिक्सर जार लई लेशुं। एनी अंदर अत्यारे 1/3 कप जेटली हूँ खारी शींगनो उपयोग करी रही छुं। जो खारी शींग न होय तो तमे शेकेला शींगदाणानो उपयोग करी शको छो, जेना फोतरा काढीने आपणे लेवाना छे। तो खारी शींगना आपणे फोतरा काढी लीधा छे। हवे आनी अंदर 2 टेबलस्पून जेटલું આપણે નારિયેળનું ખમણ નાખીશું। 1/2 ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું। તો અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો। હવે 1/2 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર લીધું છે। 1/2 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર લીધું છે। હવે અત્યારે આપણે જે મસાલો બનાવી રહ્યા છીએ એના ભાગનું જ આપણે મીઠું નાખીશું। તો લગભગ 1/2 ટીસ્પૂન જેટલું મેં અત્યારે મીઠું નાખ્યું છે। સાથે 1/2 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું। 1/2 ટીસ્પૂન જેટલો દાળ શાકનો રેગ્યુલર ગરમ મસાલો નાખીશું। 2 ટેબલસ્પૂન જેટલી આપણે ખાંડ નાખી છે અને 1 ટેબલસ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીશું અને આને આપણે એકવાર પીસી લેશું। તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો મસાલો તૈયાર છે, જેને આપણે એક બાઉલમાં શિફ્ટ કરી લેશું। હવે વઘાર માટે આપણે તેલ મૂકી દઈશું। તો અહીં મેં કડાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે। તેલ આવી ગયું છે તો 1/2 ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/2 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું। હવે વઘાર આપણો સારી રીતે તતડી જાય એ માટે કરીને ગેસની ફ્લેમને હાઈ કરી લેશું। તો અહીં તમે જોઈ શકો છો કે બધું ધીરે ધીરે ફૂટવા લાગ્યું છે। તો હવે સૌપ્રથમ આપણે આની અંદર કંટોલા નાખી દઈશું। तो आज आपणे छाशमां पलाळ्या वगर के पाणीमां धोया वगर ज कंटोलाने बनावीशुं, कारण के जो एवी रीते करवामां आवे तो जे कंटोलाना पोषक तत्वो छे ए तो जता रहे छे, तो आपणे शरीरने कांई फायदो थतो नथी। तो पछी आ शाक खावानो पण कोई फायदो रहेतो नथी। तो आपणे एज इट इज ज कंटोलाने बनावीशुं। हवे गैसनी फ्लेम हाई छे तो हाई फ्लेम पर ज्यारे कंटोलाने आपणे सातळशुं तो ए सॉफ्ट पण थई जशे अने एनामांनी कड़वाश छे ए ओછી पण थई जशे। तो અહીં આપણે ડુંગળીનો પણ ઉપયોગ કરવાની જરૂર નથી। હવે કંટોલાના ભાગનું જ આપણે થોડુંક મીઠું નાખી દઈશું, કારણ કે મસાલામાં આપણે અગાઉ મીઠું નાખી દીધું છે। તો કંટોલાના ભાગનું જ આપણે મીઠું નાખવાનું છે અને કન્ટિન્યુ ચલાવતા રહીશું। તો લગભગ 2 થી 3 મિનિટ પછી તમે જોશો કે કંટોલા થોડાક સોફ્ટ થઈ ગયા હશે। હવે કંટોલાને સાતળતા 2 મિનિટનો સમય થઈ ગયો છે। તો આ સમયે તીખાશ માટે હું 3 તીખા મરચાં અને અડધા ઇંચ આદુના ટુકડાને ખમણીને રાખેલું હતું એ નાખી દીધા છે। તો તીખાશનું પ્રમાણ હશે, આદુ હશે તો આ શાક છે બિલકુલ કડવું નહીં લાગે અને બાળકો પણ બીજી વાર માંગશે એવું ટેસ્ટી તૈયાર થાય છે। હવે આ કંટોલાને આપણે ચડવા માટે મૂકી દઈશું। તો ગેસની ફ્લેમનું હું એકદમ સ્લો કરી દઈશ। સ્લો ફ્લેમ ઉપર આપણે આની ઉપર થાળી ઢાંકી દઈશું અને થાળીની અંદર આપણે પાણી નાખી દઈશું। તો ત્યારે આપણે વરાળથી આ કંટોલાને બાફીશું। તો આમ કરવાથી કંટોલા ફટાફટ ચડી જશે અને એનો ટેસ્ટ પણ સરસ આવે છે। તો વરાળથી આપણે 5 મિનિટ સુધી આ કંટોલાને ચડાવી લીધા હતા। 5 મિનિટ પછી મેં આની અંદર એક મોટી સાઇઝનું કેપ્સિકમ અને એક મોટી સાઇઝનું ટમેટું એડ કર્યું છે। અત્યારે હજી કંટોલા કાચા છે તો ફરી પાછું આપણે એ જ થાળી ઢાંકીને એને પકવીશું, જેથી ટમેટા, કેપ્સિકમ અને કંટોલાની કચાશ દૂર થઈ જાય। તો ફરી પાછું આપણે 3 મિનિટ સુધી આને બાફી લીધું છે। 3 મિનિટ પછી તમે જોશો તો બધું સારી રીતે ઘડી ગયું છે। તો અહીં કંટોલા પણ સારી રીતે પાકી ગયા છે, ટમેટા અને કેપ્સિકમની કચાશ દૂર થઈ ગઈ છે। તો આપણે કંટોલાને ભાંગીને ચેક કરી લેશું। તો અહીં તમે જોઈ શકો છો કે કંટોલાના ટુકડા થઈ રહ્યા છે, એટલે એ સારી રીતે ચડી ગયું છે। તો હવે આની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું।
તો અડધા લીંબુનો રસ હું નાખી રહી છું અને ગેસની ફ્લેમને મેં સ્લો કરી નાખી છે. હવે આની અંદર આપણે જે તૈયાર કરેલો મસાલો હતો એ નાખી દઈશું. એ પહેલાં આપણે એકવાર આને ચલાવી લઈશું. તો જે તૈયાર કરેલો મસાલો છે એ આપણે નાખી દઈશું બધો. તો આ રીતે જો તમે શાક બનાવશો ને તો રોટલીઓ તો ઓછી પડવાની જ છે, સાથે સાથે બાળકો પણ બીજી વાર તમારી પાસે આ શાકની ડિમાન્ડ કરશે, બીજી વાર આ શાક માંગશે. હવે તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ આવ્યો છે. તો અત્યારે આ શાક છે એ 2 જણાને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. તો બાકીનો જે વધેલો મસાલો હતો એ પણ હું નાખી લઈશ. હવે ઢાંકણ ઢાંકીને આપણે આને 1 થી 1.5 મિનિટ સુધી ફરી પાછું પકવી લઈશું, જેથી મસાલાઓ છે શાકની અંદર ચડી જશે. તો એકવાર આ રીતે તમે શાક બનાવી જોજો. આ શાકને તમે સાંજે પણ સર્વ કરી શકો છો. તો સાંજે ભાખરી સાથે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ બધું છૂટું પડી ગયું છે અને શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે આની અંદર આપણી મનગમતી કોથમીર એડ કરી દઈશું. તો લગભગ 4 થી 5 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરી છે અને આ શાક તૈયાર છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે આ કંટોલાનું શાક જરૂરથી બનાવી જોજો. અત્યાર સુધી તમે ડુંગળીવાળા, લસણવાળા ઘણા બધા કંટોલાના શાક જોયા હશે. આવું શાક નહીં જોયું હોય, ખાતરી સાથે કહું છું, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ કંટોલાનું શાક તૈયાર છે. કાજુ કંટોલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે કંટોલાને 2 થી 3 પાણીથી ધોઈ લીધા છે, જેથી ઉપરનો કચરો નીકળી જાય. આ 250 ગ્રામ એટલે કે 5 કિલો જેટલા કંટોલા છે, જેનો ઉપરનો ડાળીનો ભાગ કાઢીને આપણે આવી રીતે રાઉન્ડ શેપમાં એને કટ કરી લીધા છે. હવે કડાઈ લઈ લઈશું. કડાઈની અંદર મેં 5 ટેબલ સ્પૂન જેટલું અત્યારે સિંગ તેલ લીધું છે. તેલનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. હવે આની અંદર મેં 3/4 કપ એટલે કે પોણો કપ જેટલા કાજુના ટુકડા લીધા છે. તો કાજુને આવી રીતે 2 ભાગમાં અલગ કરી લીધા હતા. એ નાખીશું અને સેજ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સાતળી લઈશું. હવે કાજુ ફીકા ન લાગે એ માટે કરીને અત્યારે ચપટી જેટલું મેં મીઠું એડ કરી દીધું છે, જેથી ખાતી વખતે મોઢા નહીં લાગે. હવે તમે જોઈ શકો છો કલર બદલાઈ રહ્યો છે, એટલે આપણે આને કાઢી લઈશું. આ તેલ આપણું ગરમ જ છે, તો આમાં જ આપણે વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું, 1/2 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીને વઘારને તતડાવી લઈશું. અહીં વઘાર સારી રીતે તતડી ગયો છે તો 2 તીખા મરચાં એડ કર્યા છે, કારણ કે કંટોલાના શાકમાં આપણે ગોળ પણ ઉમેરવાના છીએ, તો તીખાશ માટે અત્યારે હું લીલા તીખા મરચાંનો ઉપયોગ કરી રહી છું. હવે અહીં તમે જોઈ શકો છો કે બધો વઘાર સારી રીતે તતડી ગયો છે. તો આ સમયે આપણે 1/2 ટેબલ સ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું. કાચી વરિયાળીનો સ્વાદ કંટોલાના શાકમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો અચૂકથી નાખવું. હવે વઘાર સારી રીતે થઈ ગયો છે, તો ગેસની ફ્લેમને સ્લો કરીને આપણે બધા જ કંટોલા નાખી દઈશું. તો આજે આ કંટોલા છીનતી વખતે મેં એક પણ બિયા કાઢ્યા નથી કે નથી વેસ્ટેજ જવા દીધું. તો હવે અત્યારે આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, જેથી કંટોલા છે એ ફટાફટ ચડી જાય. તો કંટોલાને ચડતા વધારે સમયનો વાર નથી લાગતો. બસ સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને થાળી ઢાંકી દઈશું. થાળીની ઉપર આપણે પાણી નાખી દઈશું, જેથી વરાળથી સારી રીતે કંટોલા આપણા રંધાઈ જશે. તો આપણે એને 5 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું રંધાવા માટે. તો 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું એકવાર. તો તમે જોઈ શકો છો કંટોલા થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો અત્યારે 50% જેવા આપણા કંટોલા છે ચડી ગયા છે. એકવાર આપણે ચેક કરી લઈશું. તો તમે અહીં જોઈ શકો છો સેજ હજી કંટોલા આપણા કાચા છે. તો બસ આટલા સુધી જ આપણે પકાવવાનું છે. હવે આપણે બધા મસાલાઓ કરી લઈશું, જેથી મસાલાઓ પણ સારી રીતે કંટોલામાં ચડી જાય, એનો કલર અને સ્વાદ સરસ આવે. તો સૌપ્રથમ આપણે 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખ્યો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, ખડી સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે. ત્યારબાદ આપણે ધાણા જીરું પાવડર નાખીશું. તો 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે. 1 ટીસ્પૂન જેટલું આપણે કાશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે. તીખાશ માટે આપણે લીલા મરચાં લીધા છે, એટલે આપણે તીખું મરચું ઉમેરી નથી રહ્યા. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે મસાલાઓ કંટોલા ઉપર કોટ થઈ ગયા છે. હવે ફરી પાછું આપણે થાળી ઢાંકીને આને સીજવા દઈશું, જેથી ગોળ નાખ્યો છે એ પણ પીગળી જશે અને જે કંટોલામાં કચાશ છે એ પણ દૂર થઈ જશે. તો વધુ આપણે 3 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર પકવી લીધું હતું. 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગોળ પીગળી ગયો છે અને કંટોલા પણ આપણા ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર બાકીના મસાલા નાખી લઈશું. તો 1/2 ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખ્યો છે. તો જે કોઈ બી દાળ શાકનો ગરમ મસાલો વાપરતો હોય નાખી શકો છો. અને એક મુઠ્ઠી ભરીને આપણે ઝીણી સમારેલી કોથમીર નાખી છે.
સાથે આપણે તળેલા કાજુ નાખી દઈશું અને ચટપટો ટેસ્ટ લાવવા માટે આપણે 1 લીંબુનો રસ નાખીશું. જો લીંબુનો રસ ન હોય તો તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે અને 1 મિનિટ સુધી આમને આમ આપણે પકવીશું. તો 1 મિનિટ પછી આપણું આ શાક તૈયાર છે સર્વ કરવા માટે. તો આ શાકને તમે સાંજે પણ પીરસી શકો છો. ભાખરી સાથે આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર કંટોલાનું શાક આ રીતે પણ બનાવી જોજો. ઉપરથી આપણે કોથમીર અને કાજુના ટુકડા સાથે ગાર્નિશ કર્યું છે. એકદમ સરળ રીતે કંટોલાનું શાક બનાવવા માટે આપણે અહીં કઢાઈની અંદર 4 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. આ તેલ ગરમ થઈ ગયું છે તો હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું અને બંનેને સારી રીતે તતડાવી લઈશું. તો અહીં વઘાર આપણો સારી રીતે તતડી ગયો છે. તો હવે આની અંદર આપણે 2 મોટી સાઇઝની ડુંગળીને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી હતી એ નાખી દઈશું. તો જો તમે ડુંગળી ન ખાતા હો તો ટોટલી આને સ્કીપ પણ કરી શકો છો. સાથે આપણે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખી દઈશું અને સારી રીતે ચલાવી લઈશું. તો મેં અહીં ડુંગળીને હાઈ ફ્લેમ ઉપર જ 2 મિનિટ સુધી સાતળી લીધી છે, અથવા તો જ્યાં સુધી થોડીક ટ્રાન્સપેરન્ટ ન થાય, સોફ્ટ ન પડે ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. તો અહીં 2 મિનિટ સાતળ્યા બાદ હવે આની અંદર આપણે 15 કળી લસણની મેં ખાંડરી દસ્તામાં કૂટી લીધું હતું મીઠું નાખીને એ નાખી દીધી છે. જો તમે ડુંગળી અને લસણ ન ખાતા હો તો આ સમયે આદુ મરચાંની પેસ્ટનો ઉપયોગ કરી શકો છો. સારી રીતે ચલાવી લઈશું અને જ્યાં સુધી લસણ અને ડુંગળીની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું, સાતળતા રહીશું. હવે તમે જોઈ શકો છો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, લસણમાં થોડુંક બ્રાઉન કલર આવી ગયો છે. તો આ સમયે તીખાશ માટે 3 લીલા મરચાં મેં એડ કર્યા છે. તો રફલી ચોપ કરી લીધા હતા, એને આપણે ચલાવી લઈશું એકવાર. અને આની અંદર હવે 250 ગ્રામ જેટલા મેં કંટોલા લીધા છે, જેને આવી રીતે ઊભી ચીરીઓમાં કટ કરી લીધા હતા. તો કંટોલાને પહેલાં મેં 2 થી 3 પાણીથી ધોઈ લીધા હતા, જેથી એનામાંની ધૂળ નીકળી જાય. અને ત્યારબાદ આપણે આવી રીતે લાંબી ચીરીઓ કરી લઈશું. તો આજે મેં આ કંટોલામાંથી કોઈ પણ બીજ કાઢ્યા નથી, આપણે આખા કંટોલાનો ઉપયોગ કર્યો છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ધ્યાન રાખજો, લસણ કૂટતી વખતે પણ મીઠું નાખેલું હતું, એટલે આ સમયે કંટોલાના ભાગનું જ મેં મીઠું નાખ્યું છે. સારી રીતે ચલાવી લીધા બાદ ઉપરથી આપણે લીડ કવર કરી લઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી લઈશું. લગભગ 5 થી 6 જ મિનિટમાં આ કંટોલા છે થોડાક સોફ્ટ પડી જાય છે. અહીં કંટોલાને શેકતા 5 મિનિટનો સમય થઈ ગયો છે. કંટોલા થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે આની અંદર બધા મસાલા કરી લઈશું. તો સૌ પ્રથમ આપણે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. આ શાક છે ઘરના મોટા 3 વ્યક્તિને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થઈને આવે છે. સાથે આપણે 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. 1 ટેબલસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર લીધું છે. તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ અહીંયા ઉપર નીચે કરી શકો છો, કારણ કે આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. હવે આની અંદર ગળપણ માટે મેં 2 ટેબલસ્પૂન જેટલો ગોળ ઝીણો ઝીણો સમારીને લીધો હતો, એ નાખી દીધું છે. આ શાક છે થોડુંક ચટપટું તૈયાર થાય છે, જે ગરમા ગરમ ભાખરી અને ફુલકા રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો બધા મસાલા સારી રીતે કંટોલા ઉપર ચડી ગયા છે. તો હવે મસાલા સારી રીતે શાકમાં ચડી જાય માટે કરીને ઢાંકીને આપણે ફરી પાછું 3 થી 4 મિનિટ સુધી પકવી લીધું છે. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. વચ્ચે વચ્ચે મેં 1 થી 2 વાર ચલાવી લીધું હતું. તો કંટોલાને આવી રીતે ભાંગતા કંટોલા ચડી ગયા છે, એટલે કે આપણું શાક તૈયાર છે. અને મસાલા પણ ખૂબ જ સરસ ચડી ગયા છે. ગેસની ફ્લેમને બંધ કરી નાખી છે. અને આ સમયે આની અંદર આપણે 1 લીંબુનો રસ નાખી દઈશું. સાથે 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખી દઈશું. તો અહીં લીંબુનો રસ અને ગરમ મસાલો છે આપણે છેલ્લે જ નાખવાનો છે, વાતનું ખાસ ધ્યાન રાખજો. તો છે ને એકદમ ક્વિક એન્ડ ઇઝી રેસિપી કંટોલાના શાકની. તો અહીં તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું શાક તૈયાર થયું છે. કંટોલા પણ બધા ચડી ગયા છે. તો છેલ્લે થોડીક કોથમીર નાખી દઈશું આપણે, જેથી એનો દેખાવ સરસ આવે. અને આ શાક ભાખરી અને ફુલકા રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર અચૂકથી ટ્રાય કરજો. તો મારી ચેનલ ઉપર મેં કંટોલાના શાકની 4 થી 5 પ્રકારની અલગ અલગ રીતે કંટોલાના શાક બનાવવાની પદ્ધતિ શેર કરી છે. તો જો તમને લોકોને કંટોલાનું શાક ભાવતું હોય તો ચેનલ ઉપર જઈને વિડીયો ચેક કરવાનું ભૂલતા નહીં રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ. ચોથી રીતનું કંટોલાનું શાક બનાવવા માટે આપણે 5 કિલો જેટલા કંટોલા લઈ લીધા છે, જેનો ઉપરનો દાંડીનો ભાગ કાપીને આપણે આવી રીતની લાંબી ચીરીઓ કરી લીધી છે. તો આ કંટોલા છે કૂણા છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો અહીં વઘાર માટે કઢાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું મેં શીંગ તેલ લઈ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો 1/2 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/2 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખ્યું છે.
અહીં રાઈ જીરું સારી રીતે તતડી ગયું છે તો હવે આની અંદર આપણે અધકચરું ખાંડેલું લસણ નાખીશું. તો 15 કળી જેટલી લસણની મીઠું નાખીને ખાંડરી દસ્તામાં કૂટી લીધું હતું તો એ નાખ્યું છે. હવે સહેજ કલર બદલાય ત્યાં સુધી આપણે આ લસણને સાતળીશું. જો તમે લસણ ન ખાતા હો તો એની જગ્યાએ આદુનો ઉપયોગ કરી શકો છો. હવે લસણનો કલર બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો 2 મોટી સાઇઝની ડુંગળી નાખી દઈશું. અગેન અહીં જો તમે ડુંગળી ન ખાતા હો તો આને સ્કીપ પણ કરી શકો છો. હવે ડુંગળીને જ્યાં સુધી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે સાતળીશું. કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મારી હાઈ જ છે. તો હાઈ ફ્લેમ ઉપર આપણે એને થોડોક કલર બદલાય અથવા તો સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લેશું. તો અહીં તમે જોઈ શકો છો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, થોડોક સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે કંટોલા નાખી દઈશું. કંટોલાને પાકતા ચડતા વાર નથી લાગતી, એ ફટાફટ બની જાય છે ને આ કંટોલાના બધા શાક માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય એવા જ છે. સારી રીતે મિક્સ કરી લેશું જેથી કંટોલા છે પોતાનું પાણી છૂટું પાડે. હવે આ સમયે તીખાસ માટે 2 તીખા મરચાં એડ કર્યા છે, સાથે મીઠું નાખી દઈશું જેથી કંટોલામાંથી પાણી છૂટું પડશે અને કંટોલા છે આપોઆપ આમાં ચડી જશે. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે કંટોલા ફટાફટ ચડી જાય એ માટે કરીને આપણે આના ઉપર થાળી ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. હવે મેં એક બીજી કઢાઈ લઈ લીધી છે. પહેલી કઢાઈને આપણે બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી લીધી છે. હવે અહીંયા એક મસાલો બનાવી લઈશું. તો જેના માટે આપણે કશ્મીરી સૂકા મરચાં લીધા છે. આનાથી કલર સરસ આવે છે. આ મરચાં બહુ તીખા હોતા નથી. તો અહીં 4 થી 5 નંગ જેટલા આપણે મરચાં લીધા છે, જેને આવી રીતે ફોડી લેવાના છે. કારણ કે અત્યારે ભેજવાળું વાતાવરણ છે તો આ મરચાં છે એ થોડાક સોફ્ટ થઈ જાય છે, તો એને આપણે શેકી લઈશું. 1 મુઠ્ઠી ભરીને આપણે સિંગદાણા લીધા છે. 2 ટેબલ સ્પૂન જેટલા આપણે આખા ધાણા લીધા છે. 1/2 ટીસ્પૂન જેટલા મરી લીધા છે અને 1/2 ટીસ્પૂન જેટલું આપણે જીરું લીધું છે. હવે આને આપણે શેકી લઈશું જ્યાં સુધી બધો મસાલો થોડો ક્રિસ્પી ન થઈ જાય, ક્રન્ચી ન થઈ જાય, અથવા તો સિંગદાણાનો કલર જ્યાં સુધી બદલાય નહીં ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ શેકવાનો છે. લગભગ 4 થી 5 મિનિટનો સમય આપણે લાગશે. તો સ્લો ફ્લેમ ઉપર જ આપણે મસાલો શેકવાનો છે જેથી મરચાં અને ધાણાને છે બળી ન જાય. તો અહીં તમે જોઈ શકો છો મસાલા ઉપર કલર આવવા લાગ્યો છે એટલે મસાલો શેકાઈ ગયો છે અને ઠંડુ પાડીને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. બીજી તરફ અહીં આપણે કંટોલા પણ ચડી ગયા છે. તો કંટોલાને ચડતા બિલકુલ પણ વાર નથી લાગતી. એક કંટોલાને આવી રીતે ફોડીને પણ જોઈ શકો છો કંટોલા આપણા ચડી ગયા છે. તો હવે આ સમયે આપણે બધા રૂટીન મસાલાઓ આમાં એડ કરી દઈશું. તો સૌપ્રથમ તો ગળપણ માટે હું અત્યારે ગોળનો ઉપયોગ કરી રહી છું. જો તમે ગોળ ન ખાતા હો તો ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળ નાખવાથી બધો ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે અને બાળકો પણ આ શાકને પ્રેમથી ખાઈ લે છે. તો 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખ્યો છે. સારી રીતે મિક્સ કરી લઈશું જેથી ગોળનું પાણી છૂટું પડશે. તો મસાલા નાખશું તો મસાલા પણ સારી રીતે પોતાનો કલર છોડશે. હવે ગેસની ફ્લેમને મેં સ્લો કરી દીધી છે. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર લીધું છે. 1/2 ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખી છે. અગેન 1 ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. અહીં મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. કારણ કે તીખા મરચાં પણ લીધા છે, સૂકા મરચાં પણ નાખ્યા છે, એટલે શાક વધારે તીખું ન થઈ જાય એ વાતનું પણ ધ્યાન રાખવાનું. સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો ગોળમાંથી પાણી છૂટું પડવા માંડ્યું છે. અહીં તમે જોઈ શકો છો ગોળ લગભગ પીગળી ગયો છે. તો એકવાર ચલાવી લઈશું અને હવે આપણે બાકીના મસાલાઓ એડ કરી દઈશું. તો આ શાકમાં કોથમીરનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. તો આપણે લગભગ 4 થી 5 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી કોથમીર એડ કરીશું. સાથે આપણે જે મસાલો પીસીને રાખ્યો છે એ નાખી દઈશું. તો આ બધો મસાલો અત્યારે આ શાકમાં જોઈ જશે. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાતરી સાથે કહું છું કે આ રીતે તમે કોઈ દી કંટોલાનું શાક નહીં બનાવ્યું હોય. આ શાક તૈયાર છે પીરસવા માટે. હું આ સમયે આની અંદર લીંબુ નાખતા ભૂલી ગઈ હતી એટલે મેં પાછળથી એડ કર્યું છે. તો તમારે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરીને આનામાં લીંબુ એડ કરી દેવાનું છે, અથવા તો આંબલીનો પલ્પ જો ખાતા હો તો 2 ચમચી જેટલો આંબલીનો પલ્પ પણ નાખી શકો છો. એનાથી ગળપણ, ખટાશ અને તીખાશ બધા સ્વાદ આવે છે, જેના કારણે શાક છે ચટપટું તૈયાર થાય છે. તો હવે આ શાકને આપણે પ્લેટ આઉટ કરી લઈશું. તો મેં આ સમયે આના ઉપર લીંબુનો રસ નાખેલો છે. તમે પીરસતા પહેલાં જ લીંબુનો રસ નાખી દેવાનો જેથી બધા ટેસ્ટ બેલેન્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આજના આ 4 કંટોલાના શાકની રેસિપી જો તમને ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.